ઉષાબેન ઠાકોર દ્વારા કાર્યક્રમ ગુજરાત રાજ્ય સરકાર તરફથી આવેલો છે. કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના એવા કલાકારો ઉપસ્થિત છે પણ દ્વારિકાની જનતાને ખબર નથી એ શું કરે. પણ ભગવાન દ્વારિકાધીશને દરબારમાં અમારે બે શબ્દ બોલવાનો અમને અવસર મળ્યો છે એટલે અમે પણ ભાગ્યશાળી છીએ કે પ્રોગ્રામ તો થાય કે ન થાય જે કાંઈ થાય પણ એના દર્શન થઈ ગયા છે કાળિયા ઠાકરના. અને અમે આજે એ પ્રસંગને યાદ કરીએ છીએ. બેને ભજન સરસ મજાનું ગાય ભજન સંભળાયું, જવાબ દેને કાના. આજે અમારે હમણાં ગાડીમાં બેઠા પછી અમે જવાબ માંગતા જઈશું. પેલો સુદામો તારા દ્વારે આવી બેઠો બેઠો થાકી ગયો, એને ત્યાં જવાબ ન દીધો તો અમને ક્યાંથી તું દેવાનો. પણ તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, એનાથી ક્યાં ઉગરીને જવું જેના જીવનમાં હાથમાં જીવન મરણની ડોરી. અખિલ બ્રહ્માંડનો નાથ અહીં દ્વારિકાના દરબારમાં બેઠો હોય. એ દરબારમાં એ પ્રગણાની અંદર એ ભૂમિમાં બે શબ્દો બોલવાનો અવસર મળે એટલે અમારી જાતને ધન્ય અનુભવી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મા ચિંતા વિઘ્ન વિનાશની મા, એ મા તું કમલાસની સકતમાં, વિષહતી અંશ વાહિની માતુ દુર્ગા દેવ. મેરો રામ કિસી કો મારે નહીં, મેરો राम किसी को मारे नहीं, ऐसो पापी नहीं मेरो राम. आप ही खुद मर जाओगे करके कूड़े काम. ભગવાન દ્વારકાધીશના દરબારમાં આજે સુંદર મજાનું આયોજન કર્યું છે પણ ટૂંકમાં બહુ ટૂંકા સમયમાં આયોજન થયું છે એટલે તો ઘણા બધા કલાકારો પણ છે. સમયની મર્યાદા છે, પરમિશન 12 વાગ્યાની છે એટલે 11:15 થઈ ગયા છે. નાનકડો એક પ્રસંગ ટૂંકમાં કહી દઉં કે આ દ્વારિકા ઈ દ્વારિકા છે કે ભગવાન કૃષ્ણ આ મિત્રતાની દ્વારિકા છે, પ્રેમની દ્વારિકા છે, સમર્પણની દ્વારિકા છે. ત્રાજવાના બે પરડામાં જોખી શકાય એવી જેની મિત્રતા, અને ત્રાજવાના બે પલડાની અંદર એક પલડોમાં દુનિયાભરની ગરીબી સમાણેલી છે ને એક પલડાની અંદર આખા દુનિયાની સંપત્તિ સમાણી એવો ભગવાન દ્વારકાધીશ. અને ગરીબી જ્યાં ભળો એક ટકનું અનાજ નો ખાવા મળે એવો સુદામો. આ બંનેની મિત્રતાનો જો કોઈ જાગતું ઉદાહરણ હોય તો એ દ્વારિકા છે. તો સુદામા એમ કે હું માગું નહીં અને કૃષ્ણ એમ કે હું માગ્યા વગર આપું. હે એ ભગવાન કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર જે પૂર્ણ પુરુષોત્તમ છે.
રામ જેમ મર્યાદા પુરુષોત્તમ છે એમ કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. એને સમજવો બહુ અઘરો છે, કારણ કે એની લીલા છે એ પરંપાર છે. એવા ભગવાન કૃષ્ણના દરબારમાં સમયની મર્યાદા છે, એટલે અમારે સાથે ગુજરાત સરકારમાંથી પધારેલા બેન શ્રી દક્ષાબેન વ્યાસને વિનંતી કરી કે 2 ભજનો 2 ગીતો ભગવાન કડિયા ઠાકરના દરબારમાં બેન શ્રી દક્ષાબેન વ્યાસ.